નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અભય કક્કડ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વિથ મધુવન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. હવે મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે 4.2 છે એ પૂરું કરી નાખ્યું હતું. પછી 4.3 ને લગતા ચલિત સરેરાશના જે ઉદાહરણો હતા એ મેં તમને સમજાવેલા હતા. હવે એની અંદર જો તમને એકી સંખ્યામાં પૂછાય ને તો ગણતરી સાવ ઈઝી છે, કોઈ અઘરું નથી. પેર બનાવતું જવાનું, દાખલો ગણતું જવાનું. પણ જો 4 વર્ષનું ચલિત સરેરાશનું પૂછાય, એટલે કે બેકી સંખ્યામાં પૂછાય, 4 હોય 6 હોય, તો તમારી જે ગણતરી છે થોડીક અટપટી બનતી હોય છે. તો એ અટપટી ગણતરી છે એ સરળ રીતે તમને આજે હું સમજાવવા જઈ રહ્યો છું. તો પાઠ્યપુસ્તકમાંથી સ્વાધ્યાય 4.3 એનો ચોથો દાખલો એ આપણે હવે અહીંયા જોશું. સૌથી પહેલા રકમ છે ત્રિમાસ કરી અને આ રીતે લખવાની છે. બોર્ડ ઉપર તમે જોઈ શકો છો વર્ષ લખેલ છે. પછી આગળ Q1, Q2 અને Q3, Q4 લખેલ છે. પછી બધું આગળ વધો તો વર્ષ 2014 છે, એમાં Q1, Q2, Q3 અને Q4 છે. વર્ષ 2015 છે, એમાં Q1, Q2, Q3 અને Q4 છે. પછી સમય છે એ ઓલામાં આપતા હતા એ જ રીતે આપશો. અહીંયા ક્રમશઃ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો આ રીતે ક્રમશઃ સમય જેમ આપતા હોય એમ જ આપવાનો છે. લખવાની મેથડ થોડી ચેન્જ થાય છે, જે મેં તમને અહીંયા બતાવી. પછી આગળ જોઈએ તો સૂચકાંક આપેલો છે. સૂચકાંક જે આપેલો છે એ જ રીતે એમને લખી નાખશું. પાઠ્યપુસ્તકની રકમ બધાએ જોવી અને એ મુજબ તમારે આ સૂચકાંક છે એ લખી નાખવાનો છે. હવે ક્વેશ્ચન નંબર 4 માં આગળ વધીએ તો તમને કીધું છે શું? તો જોઈ લો રકમમાં. ફરીવાર રકમ એક વાંચી દઉં તમને. વર્ષના જુદા જુદા ત્રિમાસિક ગાળામાં જથ્થાબંધ ભાવના સૂચકાંક નીચે પ્રમાણે મેળવેલ છે. 4 ત્રિમાસની ચલિત સરેરાશો વડે શ્રેણીનું વલણ મેળવો. 4 ત્રિમાસિક ચલિત સરેરાશો 4 કીધી છે, એટલે તમારે 4 જે માસની ચલિત સરેરાશ છે એ કરવી પડશે. તો એના માટે મિત્રો સ્ટેપ છે 4 નો પહેલા સરવાળો કરશું. કઈ રીતે કરવાનું છે જોઈએ. પહેલા 4 લઈ લીધા, જો અહીંયા જોઈ શકો છો તમે 110, 110, 125, 135 અને એનો સરવાળો કરી લીધો 480. પછી નેક્સ્ટ આગળ વધીએ તો 110 એમને રહેશે, એ કાઢી નાખવાના છે. ઉપરના જે 110 છે આ ડિલીટ મારી દઈશું આપણે, બરાબર. અને પછી નીચેની જે રકમ છે લેશું 110, 125, 135, 145. એટલે આટલી રકમ લ્યો, એનો સરવાળો આવશે 515. પછી આગળ વધીએ તો હવે કોનો વારો આવશે? 110 છે, એને પણ આપણે ડિલીટ મારી દઈએ. બાકીની 4 સંખ્યા લેશું 125, 135, 145 અને 152. આ રીતે 4 જે સંખ્યા છે લેશું, એ લખેલ જ છે. એનો સરવાળો થશે 557. પછી આગળ વધીએ, એની અંદર 125 પણ મારશું ડિલીટ. 135 145 152 155. તો આ રીતે જે છે આ મેળવી લીધું, એનો સરવાળો થશે 587. પછી નેક્સ્ટ આગળ વધીએ તો હવે કોને રાખશું? 135 ને પણ ડિલીટ મારી દઈશું. બાકીના જે છે 145 152 155 એટલા લખશું એટલે એનો સરવાળો તમને મળી જશે 620. પછી આગળ વધીએ તો કોને રાખી દઈશું? હવે 145 છે, એને પણ ડિલીટ મારી દઈશું. હવે લેશું સીધા આપણે 152 155 159 131. એટલે જવાબ આવશે તમારો 606.
અગેન નેક્સ્ટ સ્ટેપમાં શું કરશું, 152 ડિલીટ મારી દઈશું. હવે 155 વત્તા 159 વત્તા 131 વત્તા 124 બરાબર આવશે 578. પછી આગળ વધીએ તો 155 છે એ પણ ડિલીટ મારી દઈશું એટલે 159 વત્તા 131 વત્તા 124 વત્તા 132 એટલા કરશો તો તમારો જે સરવાળો છે આવશે તમને 555. અને લાસ્ટ સ્ટેપ એની અંદર હવે 159 છે ને છોડી દેશું એટલે બાકીના હવે 4 સ્ટેપ વૈદાય લખી નાખવાના. 131 વત્તા 124 વત્તા 132 વત્તા 153 એનો જે સરવાળો છે એ તમારે થશે 540. ટૂંકમાં એક લોજિક છે મગજમાં નાખી લો. શું લોજિક છે? તો કે લોજિક એવું છે તમારે અહીંયા કે તમે જે છે એ 4 ની પેર બનાવતા જાઓ, એક એક જે અવલોકન છે ને છોડતા જાઓ, એના પછીના 4 એ રીતે તમે પેર બનાવો એટલે તમને 4 કિંમતોના સરવાળા છે અહીંયા મળી જાય છે. પછી આગળ વધીએ તો હવે શું કરવાનું છે, તો હવે તમારે બે કિંમત લેવાની છે, બે ની પેર બનાવવાની છે. જેવી રીતે માં 4 ની બનાવી હતી એવી રીતે અહીંયા બે કિંમતની પેર બનાવશું આપણે. સૌથી પહેલા બનશે 480 વત્તા 515 એટલે 995. પછી 480 ને મારશું ડિલીટ. પછીના જો 515 વત્તા 557 બરાબર થશે 1072. એ પછી આગળ વધો તો 515 ને પણ ડિલીટ મારશું અને એના પછીનું જોવું તો 557 વત્તા 587 તમારો જે ટોટલ થશે એ છે 1144. ત્યારબાદ આગળ વધો તો 587 વત્તા 620 બરાબર તમારે થશે 1207. ત્યારબાદ આગળ વધો તો 620 વત્તા 606 બરાબર થશે 1226. પછી આગળ વધો તો 606 વત્તા 578 બરાબર થશે 1184. પછી આગળ વધો 606 ને પણ મૂકી દો તો 578 વત્તા 555 થશે 1133. અને છેલ્લે 555 વત્તા છેલ્લા 4 કોલમનો સરવાળો 540 બરાબર થશે 1095. તો આ રીતે તમે શું કર્યું તો કે દરેક જે કિંમત છે એમાં બે ની જોડ બનાવી. હવે તમે છેલ્લું લખશો એ છે ચલિત સરેરાશ નું વલણ કેવું છે જોવાનું છે. તરાહ કઈ છે તો તરાહ જોવા માટે શું કરશું, અહીંયા આપણે 4 માસનો સરવાળો લીધો તો અહીંયા બે કિંમતનો સરવાળો લીધો તો એ રીતે એ લોજિકથી 4 ગુણ્યા 2 એટલે આપણે 8 વડે બધા કિંમત જે જવાબ મળેલા છે એને 8 વડે આપણે ભાંગશું. તો 8 વડે મિત્રો ભાંગતા જઈએ કઈ રીતે ભાંગાશે જોઈએ. સૌથી પહેલા 995 એને 8 ભાંગો 124.38 આવશે. નેક્સ્ટ છે 1072 એને 8 ભાંગો 134. પછી છે 1148 એને 8 ભાંગો 143. ત્યારબાદ જોઈએ 1207 એને 8 ભાંગશું તો કેટલા થાય એ જોઈએ તો કે થશે 150.88. પછી નેક્સ્ટ છે એ છે 1226 એને પણ 8 ભાંગશું. 1226 ભાગ્યા 8 કરશું તો એનો જવાબ છે આવશે તમારે 153.25. પછી આગળ વધીએ તો 1184 એને ભાંગશું 8 વડે. પછી 1133 છે એને ભાંગશું 8 વડે અને છેલ્લે 1095 છે એને ભાંગશું 8 વડે. આવી રીતે 8 ભાંગી અને જે જવાબ આવે એ લખતા જઈએ. તો પહેલા આવશે 148 અહીંયા, પછી 1133 ભાગ્યા 8 એટલે 141.63. પછી આગળ વધીએ તો 1095 ભાગ્યા 8 એટલે 136.88. તો આ રીતે આખો જે દાખલો છે અહીંયા સમાપ્ત થાય છે. અને આ રીતના જો તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ છે પરીક્ષામાં 5 ગુણ હવે આ તમારા છે. તો આ રીતે આપણે 4 માસની સરેરાશ પૂછી હોય તો આ રીતે તમે ગણી લેજો. એકદમ
સરળતાથી સમજાય એ રીતે મેં તમને અહીંયા રીત છે સમજાવી છે. એટલે 4.3 નો ચોથો દાખલો છે આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. ત્યારબાદ હવે આની અંદર જો તમને 5 માસીય ચલિત સરેરાશ પૂછાય તો શું કરવાનું છે? તો 5 નો સરવાળો કરી અને એને ભાંગવાના છે તમારે 5. પછી મેથડ આપણે કીધી રીતે પહેલા 5 લેશું, 1 ડિલીટ મારી, બીજા 5 લેશું, 1 ડિલીટ મારી, પછીના 5 લેશું. એટલે એવી રીતે 5 રકમ છે એ લેતું જવાનું અને દાખલો છે એ ગણતો જવાનો છે. તો હવે આપણે જે સ્વાધ્યાયમાંથી ત્રીજો જે દાખલો છે, આ 4.3 નો ત્રીજો દાખલો છે, એ પણ એકવાર કરાવી દઈએ કે જેથી કરીને તમારો જે ડાઉટ હોય એ ક્લિયર થઈ જાય. એટલે ત્રીજો દાખલો હવે આપણે અહીંયા જોવાના છીએ. તો ચાલો મિત્રો, હવે ત્રીજો જે દાખલો છે એના આપણે અહીંયા આકાર છે કમ્પ્લીટ કરી લીધા છે. વર્ષ, સમય, નફો, 5 વર્ષીય ચલિત સરવાળો અને 5 વર્ષીય ચલિત સરેરાશ વલણ એ આપણે મેળવવાનું છે. બીજા દાખલાની રકમ પણ એકવાર વાંચી લઈએ. તો એમાં કીધેલું છે કે એક વેપારીના જુદા જુદા વર્ષોના નફાની નીચે આપેલ માહિતી પરથી 5 વર્ષીય ચલિત સરેરાશોનો ઉપયોગ કરીને વલણ શોધો. કયા દીધું છે? 5 વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરવાનો છે. હવે જે વર્ષ આપ્યા છે લખી નાખીએ. 2007 થી લઈને 2015 સુધી છે. લખીએ અહીંયા 2007, 8, 9, 2010, 11, 2012, 13, 14, 2015. હવે એને ક્રમ આપી દઈએ, સમય આપી દઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કુલ અહીંયા 9 વર્ષની માહિતી છે. પછી નફો જે રકમ આપેલ છે લખીએ 15, 14, 18. પછી આગળ વધીએ તો 20, 17. પછી આગળ વધીએ તો 24, 27. નેક્સ્ટ છે 25 અને 23. તો અહીંયા મેં આ રકમનું નિરૂપણ છે બોર્ડ ઉપર કરી દીધું છે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ રકમ હશે, તમે આ રીતે લખી શકો છો. હવે 5 વર્ષીય ચલિત સરવાળો કઈ રીતે કરશું તો જોઈએ આપણે. 15 + 14 + 18 + 20 + 17 ગણી લેવાનું. 5 સંખ્યા થવી જોઈએ. 5 આ થઈ જશે. હવે આનો સરવાળો કરશું તો એનો જે સરવાળો છે એ તમારે આવશે 84. હવે બીજું લખીએ ત્યારે શું લોજિક લગાડવાનું કે પહેલાને છોડી દો અને બીજા 5 લ્યો તો કેટલા આવે? 14 + 18 + 20 + 17 અને +24. 24 છે. નવું અવલોકન આવ્યું 15 છે જતા રહ્યા. એટલે અહીંયા આવશે 3. નેક્સ્ટ જે છે એમાં 14 ને પણ બાય બાય કહી દઈશું અને બાકીના 5 લેશું. 18, 20, 17, 24 અને 27. આ રીતે હવે જે છે એ સરવાળો થશે 106. નેક્સ્ટ આગળ વધીએ તો હવે 18 ને પણ છોડી દેશું. 20, 17, 24, 27, 25 એટલા લખશું. એનો જે સરવાળો છે થશે 102. પછી આગળ વધીએ તો 20 ને પણ જવા દેશું. બાકીના લખશું 17, 24, 27, 25, 27. આનો જે સરવાળો છે એ થશે 116. તો આ રીતે હવે હજી એક આલો સફળ જવાબ દેખાશે 5 ની પેર જ દેખી. તો જ્યાં સુધી જે કીધું હોય 5 વર્ષીય ચલિત સરેરાશ કીધી તો 5 પેર થાય ત્યાં સુધી આપણે ચાલવાનું. હવે અહીંયાથી આગળ ચાલુ હોય 17 છોડીને બાકીના રાહ લખી શકાય નહીં. આપણે 5 ની પેર તો કમ્પલસરી બનાવવાની જ છે. હવે આ જે જવાબો આવ્યા છે એને આપણે હવે 5 એ ભાંગશું. તો 84 ભાંગ્યા 5, 93 ભાંગ્યા 5, 74
106 ભાગ્યા 5, 113 ભાગ્યા 5 અને છેલ્લે 116 ભાગ્યા 5. 84 ભાગ્યા 5 કરીએ તો 5 × 5, પછી આગળ વધીએ તો 3 34 એટલે 5 × 6 30, 16.8. પછી ભાગાકાર કરો તો 18.6. પછી ભાગાકાર કરો તો 21.2. પછી ભાગાકાર કરશો તો 22.6. લાસ્ટ જે છે 16 ભાગ્યા 5 એમાં આવશે 23.2. તો આટલી સરળ રીતે દાખલો જે થઈ શકે એમ છે. અને જો તમે આ દાખલો આ રીતે કરી નાખો તો તમારે જે પરીક્ષાની અંદર 5 માર્ક છે રોકડા થઈ જાય. 5 માર્કમાં તમારે કંઈ ઘટે નહીં. તો આજે હતો ક્વેશ્ચન નંબર 3 મેં તમને સોલ્વ કરાવ્યો. સ્વાધ્યાય 4.3 છે એની અંદરથી આપણે ત્રીજો અને ચોથો બે દાખલા છે ગણાવ્યા છે. પહેલો અને બીજો દાખલો તમારા માટે છે, તમારે ગણવાનું છે. તો આ સાથે આપણે આ ચેપ્ટર છે એના જે સ્વાધ્યાય 4.1, 2 અને 3 એ પૂરા કર્યા. બીજું કે હવે જે નેક્સ્ટ લેક્ચર આવશે એની અંદર તમને ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 4 આ બંનેના જે MCQs છે એ ઓન સ્ક્રીન સમજાવવામાં આવશે. એટલે ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 4 ના MCQ છે હવે પછીના લેક્ચરમાં તમારે જોવાના છે. આજના વિડીયોમાં મિત્રો એટલું જ રાખીએ. વધુ આગળ આગળના લેક્ચરમાં MCQs હશે એ જોવા માટે જોતા રહો આપણી YouTube ચેનલ એજ્યુકેશન વિથ યુટ્યુબર બાય અભય કક્કડ. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બીજા સાથે શેર કરો, વિડીયો ગમે તો લાઈક કરો. થેન્ક યુ વેરી મચ.